साबरकांठा જિલ્લાના પ્રાંતિજમાં પાન બીડીના વેપારી દ્વારા ઉગારી લૂંટ ચલાવવામાં આવી રહી છે, તો વેપારીઓ દ્વારા અગાઉ પણ પ્રતિબંધ હોવા છતાં પ્રાંતિજમાં ઊંચા ભાવે મલાઈ લીધી છે। ગુટખા ઉપર પ્રતિબંધ ઉઠ્યો છે અને માલ આવ્યો છતાં વેપારીઓ દ્વારા સરેઆમ ઉગારી લૂંટ થવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે। પ્રાંતિજ ખાતે પાન બીડીના વેપારી દ્વારા ઊંચો ભાવ લેવાતા ગ્રાહકો અકળાયા, તો ઉલ્લેખનીય છે કે અગાઉ પણ લોકડાઉનમાં ગુટખા ઉપર પ્રતિબંધ હોવા છતાં पान बीड़ी वेपारी द्वारा ऊंचा भावे वेचवामां आव्या हता। 125 में वेचातु विमलनु पैकेट 700 रुपया में वेचाण थयुं हतुं। तो हाल लॉकडाउन 4 में गुटखा पर प्रतिबंध उठाव्यो छे अने राबेता मुजब विमल सहित गुटखा माल बजार में आव्यो छे, छतां हाल लॉकडाउन में मलाई खाधेला वेपारी हजू प्रतिबंध उठी गयो ने नियमित रीते माल आव्यो छतां पण बजार में 125 ना पैकेट ना 200 में वेचाण करे छे। त्यारे हाल तो बजार में माल आव्या पछी पण बीडी ना होलसेल ना व्यापारी द्वारा खाली चिट्ठी उपर ज धंधो करे छे अने तेओने पण बिल आपता नथी। त्यारे जवाबदार तंत्र जाहेरमां भाव वधारो लेवातो होवा छतां अने चिट्ठी उपर धंधो थतो होवा छतां इनकम टेक्स विभाग द्वारा जवाबदार तंत्र अने स्थानिक तंत्र हाल तो घोर निंद्रामां होय तेવું સ્પષ્ટપણે જણાય આવે છે। तो બીજી બાજુ સરકાર દ્વારા આવા કાળા બજારીઓ સામે એક્શન લેવાની વાતો કરે છે, ત્યારે સરકારી બાબુઓ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે કે આવા જાહેરમાં કાળા બજારીઓ કરતા વેપારીઓ પાસે કોઈ એક્શન લેવામાં આવશે કે નહીં તેવું જોવું રહ્યું। બોલો, અહીંયા વિમલ વેચાય છે, વિમલનો ભાવ હકીકતમાં 150 રૂપિયા હતા પેકેટ ઉપર, ને આ ભાઈ 200 રૂપિયા લેવામાં કેમ આવે? જે બીડીઓનો ભાવ 700 રૂપિયા હતા એનો ભાવ 1400 રૂપિયા લે છે ભાઈ। એનું કારણ નરેન્દ્ર મોદી સાહેબે અમને કીધેલું છે કે કોઈ બી માણસ વધારે ભાવ લઈને માલ આપો તમે કમ્પ્લેન કરો।